हेलो स्टूडेंट, गुड मॉर्निंग टू ऑल ऑफ़ यू। टुडे वी विल डिस्कस अबाउट दिस न्यू अनदर सब्जेक्ट एंड द सब्जेक्ट नेम इज मैन्युफैक्चरिंग इंजीनियरिंग 3। आई होप ऑल द स्टूडेंट्स आर हेल्दी एंड सेफ इन COVID-19 पेंडेमिक कंडीशन। टुडे we will discuss about a new another subject and the subject name is manufacturing engineering 3. The introductory lecture in manufacturing engineering 3 and this subject code is 3351903. Repeat this subject code 3351903. Okay, now start the syllables introduction. Okay, to start karisu apne syllables no introduction apne start karisu to subject code vishe main fari ek var kahi dau ke 3351903 che barabar sa subject bahut important subject che tamare ane teni teaching scheme etle ke examination scheme apne jani liye કે એક્ઝામિનેશન સ્કીમ શું કહેવા માંગે છે। તો ત્રણ લેક્ચર છે, ટ્યુટોરિયલ 0 છે, પ્રેક્ટિકલ 4 છે, એટલે કે બે બે કલાકની આપણે લેબ આવશે। ટોટલ 7 ક્રેડિટનો સબ્જેક્ટ છે। ESE એટલે કે એન્ડ સેમિસ્ટર એક્ઝામિનેશન 70 માર્ક્સની રહેશે તમારી, અને પ્રેક્ટિકલ જે એક્ઝામિનેશન છે એ 30 માર્ક્સની રહેશે, અને એન્ડ સેમિસ્ટર એક્ઝામિનેશન જે એક્સટર્નલ વાઇવા પ્રેક્ટિકલ્સ છે જે તમારા 40 માર્ક્સના રહેશે, અને પ્રેક્ટિકલ એસેસમેન્ટ એટલે કે 60 માર્ક્સનું રહેશે, જે તમારું ટ્યુટોરિયલ છે, એસાઇનમેન્ટ છે, પ્રેક્ટિકલના વાઇવાના માર્ક્સ છે જે ઇન્ટરનલ લેવલના છે એ જે 60 માર્ક્સના રહેશે, બહુ સારું એવું વેટેજ છે। ટોટલ તમારા 200 માર્ક્સનું આખું તમારું મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 3 છે। જે પહેલાં જે આપણા સબ્જેક્ટ જોયા છે 150 માર્ક્સના હતા, અને 150 માર્ક્સના હતા, અને હવે આપણે જોઈએ તો 200 માર્ક્સનું છે, એટલા માટે મહેનત થોડી વધારે સારી રીતે કરો તો ગ્રેડ તમારા સારા આવે, બરાબર છે। એટલે ટોટલ 200 માર્ક્સમાંથી તમારા જેટલા પણ ગ્રેડ બને ડબલ એ ગ્રેડ પડી ગયા તમારા, તો બહુ સારું એવું તમારું રિઝલ્ટ બને, બરાબર છે। અને સબ્જેક્ટ તમે આગળ પણ ભણી ચૂક્યા છો, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 2 અને ફિફ્થ સેમમાં મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 3 આવે છે, એટલા માટે તમારે બહુ ઇમ્પોર્ટન્ટ છે। અને આ એક મેન્યુફેક્ચરિંગ સિસ્ટમ્સ અને મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગનો એક પાર્ટ બનાવેલો છે, બરાબર છે। એટલે નેક્સ્ટ આપણે કોર્સ ડિટેલ્સની અંદર વાત કરીશું। તો ફર્સ્ટ નંબરનો યુનિટ છે જે ઇન્ટ્રોડક્શન ટુ મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 3, એટલે કે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 3 વિશેનું ડિસ્કશન કરવાનું છે। ઇન્ટ્રોડક્શન તેની વાત આવી, મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1 અને મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 2ની અંદર પણ ઇન્ટ્રોડક્શન આવતું હતું। આના અંદર એટલો જ ફરક છે, મેન્યુફેક્ચરિંગની અંદર 4 પ્રકારની જે સિસ્ટમ્સ છે એના ઉપર જ આખું મેન્યુફેક્ચરિંગ રહેલું છે, જે પ્રોસેસીસ છે। એક તો કાસ્ટિંગ પ્રોસેસ છે, ફોર્મિંગ પ્રોસેસ છે, ફેબ્રિકેશન પ્રોસેસ છે, અને MRP એટલે કે મટીરિયલ રિમૂવલ પ્રોસેસ છે, અથવા મશીનિંગ પ્રોસેસ કહેવામાં આવે છે। આના અંદર તમારે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 3ની અંદર તમારે નવી નવી સિસ્ટમ્સ અને નવી નવી પ્રોસેસીસ વિશે જાણવા મળશે તમને, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે। અને જોવા જઈએ તો ઇન્ડસ્ટ્રીની અંદર પણ બહુ જ કામ લાગે એવો સબ્જેક્ટ છે તમારો। તેમાં વેરિયસ ટાઈપ ઓફ ગ્રાઇન્ડિંગ, સુપર ફિનિશિંગ પ્રોસેસ, થ્રેડ પ્રોડક્શન છે, બ્રોચિંગ છે, બ્રોચિંગ મશીન વિશે છે, ઇલેક્ટ્રોમેકેનિકલ સિસ્ટમ્સ વિશે જાણવા મળેલું છે, અને નોન કન્વેન્શનલ અને એડવાન્સ મેથડ ઓફ મશીનિંગ છે, એટલે કે એડવાન્સ મેન્યુફેક્ચરિંગ જે એન્જિનિયરિંગનું આવે છે એક પાર્ટ છે। માસ્ટર ડિગ્રીની અંદર એડવાન્સ મેન્યુફેક્ચરિંગ ઉપર ટોટલ આખું સિસ્ટમ્સ બનેલી હોય છે, અથવા તેના ઉપર આખું માસ્ટર ડિગ્રી એનો એક સબ્જેક્ટ ક્રિએટ થયેલો છે, એટલા માટે જોવા જઈએ તો બહુ જ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે તમારા માટે। સેકન્ડ જે ડેફિનેશન ઓફ મશીન ટૂલની ડેફિનેશન છે, કટિંગ સ્પીડ છે, ફીડ છે, ડેપ્થ ઓફ કટ છે, કટિંગ મેટલ રિમૂવલ રેટ છે, બધું તમારે જાણવાનું રહેશે। અને
નેક્સ્ટ જોવા જોઈએ ચેપ્ટર નંબર ટુની અંદર, અરે યુનિટ નંબર ટુ અથવા ચેપ્ટર નંબર ટુની અંદર જોઈએ તો ગ્રાઇન્ડિંગ એન્ડ સુપર ફિનિશિંગ પ્રોસેસીસ છે, જે છે ક્લાસિફિકેશન તેનું જાણવાનું છે, કુલન્ટ છે, લુબ્રિકેશન છે, વર્કિંગ એપ્લિકેશન ઓફ કટિંગ પેરામીટર છે, ગ્રાઇન્ડિંગ વ્હીલ વિશે સમજ આપવાની છે, બરાબર છે. એટલે માઉન્ટિંગ વર્કપીક્સ ઓન સિલિન્ડ્રિકલ ગ્રાઇન્ડિંગ મેથડ, સિલિન્ડ્રિકલ ગ્રાઇન્ડિંગ મેથડ છે, ઇન્ક્લુડિંગ ચક એન્ડ મેન્ડ્રલ, ચક એન્ડ મેન્ડ્રલ વિશે જાણવાનું છે. બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ સારી એવી નોલેજ આપે એવો સબ્જેક્ટ છે, જે કંપનીની અંદર ઇન્ડસ્ટ્રીની અંદર બહુ કામ લાગે એવો સબ્જેક્ટ છે. એટલા માટે આઈ હોપ બધા સ્ટુડન્ટો સારી રીતે આને ભણે. અને બહુ બધી જ પ્રોસેસ આવી જાય છે આની અંદર, હોનિંગ પ્રોસેસ છે, લેપિંગ છે, વફિંગ છે, સુપર ફિનિશિંગ પ્રોસેસ અંદર એપ્લિકેશન છે, ગ્રાઇન્ડિંગ વ્હીલ વિશે જાણવા મળશે. નંબર થ્રી છે ગિયર મેન્યુફેક્ચરિંગ એન્ડ ફિનિશિંગ પ્રોસેસ. તમે ગિયર વિશે ભણેલા છો, જેવો કે સ્પર ગિયર, હેલિકલ ગિયર, હેરિંગબોન ગિયર, બેવેલ ગિયર, રેગન પિનિયન, બહુ બધા કે એટલા બધા ગિયરો છે. એટલે ગિયર મેન્યુફેક્ચરિંગ અને ફિનિશિંગ પ્રોસેસ એટલે કે ગિયર કઈ રીતે મેન્યુફેક્ચરિંગ કરવો અને કઈ રીતે તેનું કામ કરવું, કઈ રીતે જે ગિયર છે જે 3.1 અંદર આપણે દેખાડવામાં આવે છે, ટાઈપ્સ ઓફ ગિયર એન્ડ નોમેનક્લચર ઓફ ધ સ્પર એન્ડ હેલિકલ ગિયર, એટલે હેલિકલ ગિયર અને સ્પર ગિયર વિશેની જે આ બેઝિક માહિતી આપવાની આવે છે, એ બધી આનું કઈ રીતે મેન્યુફેક્ચરિંગ કરવું તેની સંપૂર્ણ માહિતી આ લેક્ચર્સની અંદર તમને મળી જશે. ગિયર હોબિંગ પ્રોસેસ પણ આના અંદરથી તમને જાણવા મળશે કે ગિયર મેન્યુફેક્ચરિંગ ને ગિયર હોબિંગ જે પ્રોસેસ છે એ કઈ રીતે થાય છે, કઈ રીતે મેન્યુફેક્ચરિંગ થાય છે તે બધું જાણવા મળશે. હવે નંબર ચાર છે થ્રેડ પ્રોડક્શન મેથડ, એટલે કે થ્રેડનું પ્રોડક્શન કરવું, એટલે કે થ્રેડ ક્રિએટ કરવા કઈ રીતે, થ્રેડ નોમેનક્લચર ઇમ્પોર્ટન્ટ ટર્મિનોલોજી યુઝ રહીન થ્રેડ પ્રોડક્શન, તેની ટર્મિનોલોજી છે, તેના અંદર કઈ કઈ પ્રકારની વેરિયસ ટાઈપ ઓફ પ્રોડક્શન પ્રોસેસ છે, જે તેની કઈ કઈ પ્રોસેસ છે, જેવી કે ટર્નિંગ છે, રોલિંગ છે, ગ્રાઇન્ડિંગ છે, ટેપિંગ છે, વેરિયસ ટાઈપ ઓફ પ્રોસેસ છે જે થ્રેડ પ્રોડક્શન મેથડ માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. નંબર ફાઇવ છે બ્રોચિંગ જીગ બોરિંગ એન્ડ સ્પેશિયલ પર્પઝ મશીનિંગ, એટલે કે SPM, એટલે કે સ્પેશિયલ પર્પઝ મશીનિંગ જે શેપ આપણે કોઈ એક્ઝામ્પલ લઈએ તો કોઈ જીગ બોરિંગ મશીન છે, બ્રોચિંગ મશીન છે, કોઈ પણ મશીનને સ્પેશિયલ પર્પઝ ટૂલ માટે જેનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જેવું કે ટાઈપ છે જે કોન્ટ્રાક્ટર ફ્યુચર, ઇન્કલુડિંગ ધ કુલન્ટ લુબ્રિકેશન સિસ્ટમ, મોશન એન્ડ પાવર ટ્રાન્સમિશન પાર્ટ. ડિફરન્ટ શેપ્સ કેન બી પ્રોડ્યુસ બાય ધ બ્રોચિંગ પ્રોસેસીસ, જેવું કે ડિફરન્ટ ટાઈપ ઓફ પ્રોસેસીસ આપણે આવ્યો છે. નોમેનકલ્ચર સિમ્પલ બ્રોચિંગનું એક નોમેનકલ્ચર આપણે સિલેક્ટ કરવાનું છે અને અથવા તો તેનું સ્કેચ ડાયાગ્રામ કરીને અને તેનું સ્પેશિયલ વર્કિંગ પ્રોસેસીસ બનાવવાની છે, બરાબર છે. બહુ સારો એવો ટોપિક છે આ જીગ બોરિંગ મશીન છે. આગળ તમે જીગ અને ફિક્સરની અંદર, સિક્સએમની અંદર તમે પણ શો ટૂલ એન્જિનિયરિંગની અંદર પણ એના પહેલાં એક બેઝિક નોલેજ તમને આપવામાં આવશે કે જીક બોરિંગ મશીન છે એનું કઈ રીતે કામ કરવાનું છે, વર્ક તેનું શું છે. SPMનો મતલબ થાય છે સ્પેશિયલ પર્પઝ મશીનિંગ, એટલે કે સ્પેશિયલ પર્પઝ મશીનિંગના કયા પણ પાર્ટ્સ છે, કઈ રીતે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેનું ભણવાનું આવે છે. નંબર સિક્સ છે નોન કન્વેન્શનલ અને એડવાન્સ મેથડ ઓફ મશીનિંગ. હવે ડિફરન્ટ ટાઈપ ઓફ મશીનિંગની પ્રોસેસ આવેલી છે, તેના અંદર તમે એક લેથ મશીન છે, એવા લેથ મશીન છે, મિલિંગ છે, બ્રોચિંગ છે, શેપર છે, શાર્પ કટર છે, પાવર હેક્સો છે, પાવર પ્રેસ છે, એવા ડિફરન્ટ ટાઈપના તમે મશીન જોયા છે. પણ આના અંદર નોન કન્વેન્શનલ મશીનિંગ છે, તમે CNC મશીન વિશે પણ આગળ તમે કદાચ ભણી ગયા હશો, કેમ કેડ અને કેમની અંદર તમે આવી જશે તમારે, બરાબર છે. એટલે કે એડવાન્સ મશીનિંગ મેથડ છે જે જોવા જોઈએ, ECM છે, EDM છે, USM છે, LBM છે, HAM છે. ફૂલ ફોર્મ કહી દઉં તો તમે ઇલેક્ટ્રોકેમિકલ મશીનિંગ, ઇલેક્ટ્રો ડિસ્ચાર્જ મશીનિંગ અને અલ્ટ્રાસોનિક મશીનિંગ અને લેસર બીમ મશીનિંગ અને એબ્રેસિવ જેટ મશીનિંગ, એ ડિફરન્ટ ટાઈપ ઓફ એડવાન્સ મેન્યુફેક્ચરિંગ સિસ્ટમ છે જે તમે આગળ તમે ભણશો, માસ્ટર ડિગ્રી કરશો, એનું તમને બેઝિક નોલેજ તમને આના અંદર આપી દેવામાં આવશે કે જે ઇન્ડસ્ટ્રીની અંદર બહુ જ ઉપયોગી છે, હાલની કન્ડિશનની અંદર જે ઇન્ડસ્ટ્રીમાં છે બહુ ઉપયોગી આ સબ્જેક્ટ છે. જેઓ આ સબ્જેક્ટનું બેઝિક નોલેજ જો બધાની પાસે હશે તો બહુ જ સારી રીતે તમે આના અંદર સ્કોર કરી શકો છો અને ઇન્ડસ્ટ્રીની અંદર પણ ઇઝીલી તમે જોબ મળી શકે છે. MESMEની વાત કહીએ કે માઇક્રો ઇલેક્ટ્રો મેકેનિકલ સિસ્ટમ્સ, જે બહુ સારી એવી સિસ્ટમ છે જેમાં કેમિકલ વેપર ડિપોઝિશન, ડ્રાય એન્ડ વેટ એચિંગ આવે છે, બરાબર છે. તેનું વર્કિંગ તમારે સમજવાનું છે. થોડીક
કેટલા કલાકની અંદર અને સજેસ્ટેડ સ્પેસિફિકેશન ટેબલ આપેલું છે. વી વિલ ડિસ્કસ ધીસ ટોપિક એન્ડ ધેર આર ધ સિક્સ સબ્જેક્ટ સિક્સ ચેપ્ટર ઇન હોલ સબ્જેક્ટ એન્ડ 42 અવર ટીચિંગ અવર એન્ડ ડિસ્કસ ધીસ 70 માર્ક્સ ટોટલ પેપર એન્ડ જીટીયુ એક્ઝામિનેશન 70 માર્ક્સ. નંબર ટુ, ચેપ્ટર નંબર ટુ ઇઝ 18 માર્ક્સ એન્ડ ચેપ્ટર નંબર થ્રી એન્ડ ચેપ્ટર નંબર સિક્સ 14 માર્ક્સ, ચેપ્ટર નંબર ફાઇવ 12 માર્ક્સ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર નંબર સિક્સ એન્ડ ચેપ્ટર નંબર ટુ. આઈ હોપ ચેપ્ટર નંબર ટુ એન્ડ ચેપ્ટર નંબર સિક્સ ઇઝ વેરી ગુડ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ વેરી ગુડ ટુ સ્કોર ઇન જીટીયુ એક્ઝામિનેશન. ઓકે, તો આપણે આ રીતે વાત કરીએ. હવે આપણે પ્રેક્ટિકલ લિસ્ટ અને પ્રેક્ટિકલ એક્સરસાઇઝ વિશે વાત કરીશું. તો ફર્સ્ટ નંબરનું પ્રેક્ટિકલ છે જે ઇન્ક્લુડિંગ ધ હોમ એસાઇનમેન્ટ જે કે પ્રિપેરેટરી એક્ટિવિટી જે ISO ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન જેનું ફૂલ ફોર્મ થાય છે તેની આપણે શેપિંગ અને પ્લેનિંગ મશીન વિશેના ગીવન ડેટા એના જે ડેટા છે એને એ લઈશું અને એના ઉપર ઇક્વેશન પરથી આપણે એક મશીનનો લેખ લેટનો એક જોબ બનાવીશું. મિની પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન છે જે DME નો કોઈ એક ટોપિક લઈ લઈશું કે નકલ જોઈન છે, ક્વોટર જોઈન છે, કોઈ પણ એક પાર્ટ લઈ લઈશું આપણે અને તેના ઉપર એક પ્રોજેક્ટ બનાવીશું અથવા તેના ઉપર એક મેન્યુફેક્ચરિંગ ડેટા જે આપણે તૈયાર કરીશું અને આના અંદર આખું એક જોબ તૈયાર કરીશું. નંબર થ્રી છે કાઇનેમેટિક્સ એન્ડ મોશન ટ્રાન્સમિશન સિસ્ટમ જે થિયરી ઓફ મશીનની અંદર તમે સિસ્ટમ્સ વિશે જે કાઇનેમેટિક સિસ્ટમ્સ વિશે તમે ભણી ગયા હશો કે મોશન ટ્રાન્સમિશન સિસ્ટમ વિશે તમે ભણી ગયા હશો. માઉન્ટિંગ સિસ્ટમ જે છે, ટૂલ માઉન્ટિંગ સિસ્ટમ છે, ટૂલ હોલ્ડર છે, બધાના અંદર તમે ભણી ગયા હશો ઓલરેડી. ગિયર હોબિંગ પ્રોસેસ છે, ગિયર શેપિંગ પ્રોસેસ છે, જે બધી પ્રોસેસ આપણે ભણવાની છે અને આના અંદરથી એક પ્રોસેસ તૈયાર કરીશું આપણે અને એક આખો જોબ આના અંદર તૈયાર થશે. તેની પહેલાં તો સ્કેચ કરવાનું છે અને ટૂલ હોલ્ડર સ્કેચ કરવાનું છે, તેના અંદર વર્ક અને ટૂલ માઉન્ટિંગ સિસ્ટમ છે જેના અંદર ઉપયોગ થાય છે તે લખવાની છે અને એક આખો સ્કેચ તૈયાર કરવાનો છે. ગ્રાઇન્ડિંગ સિસ્ટમ એન્ડ કટિંગ ટૂલ એંગલ્સ છે, કટિંગ ટૂલ એંગલ્સ છે, સિંગલ પોઈન્ટ કટિંગ ટૂલ છે, મલ્ટી પોઈન્ટ કટિંગ ટૂલ છે, કટિંગ ટૂલ એંગલ્સ આપણે એ કરવાના છે. નંબર પાંચ છે વેરિયસ ટાઈપ ઓફ મશીનિંગ મેથડ છે જે ડિફરન્ટ ટાઈપ ઓફ મશીનિંગ મેથડથી આપણે સિલિન્ડર અને થ્રેડિંગ છે, નર્લિંગ છે, બધું કોઈ એક જોબ ઉપર ક્રિએટ કરવાનું છે. નંબર સિક્સ છે પ્રોડ્યુસ એ કોમ્પ્લેક્સ જોબ, કોઈ એક જોબ ક્રિએટ કરવાનો છે જેના અંદર એક તો પહેલાં તો એના અંદર ડ્રોઈંગ કરવાનું છે, તેના અંદર શેપિંગ છે, મિલિંગ છે, ડ્રિલિંગ છે, ટેપિંગ છે, બોરિંગ છે, સ્લોટિંગ છે, બધી વેરિયસ ટાઈપ ઓફ આપણે ઓપરેશન તો આપણે એક છઠ્ઠા નંબરનો પ્રેક્ટિકલ્સ આપણે જોયો. હવે ચેપ્ટર નંબર પ્રેક્ટિકલ નંબર સાત છે જે ગિયર કટિંગ છે, તેનો આપણે સ્કેચ તૈયાર કરવાનું છે અને કઈ રીતે કામ કરવાનું છે, જે મિલિંગ મશીન ઉપર આપણે કામ કરવાનું છે તેના અંદર ઇન્ડેક્સિંગ હેર છે, ઇન્ડેક્સિંગ વિશે તમને માહિતી આપવામાં આવશે. થ્રેડ કટિંગ વિશે વાત કરીશું કે થ્રેડ છે, કટ છે, કઈ રીતે કરવાના છે, કેવી રીતે કામ કરવાનું છે એ વસ્તુ આના અંદર ડિસ્કસ કરીશું. હવે નંબર નાઇન છે પ્રેઝન્ટેશન છે, કોઈ એક ટોપિક ઉપર તમને પ્રેઝન્ટેશન આપવાનું રહેશે અને તમારે એ પ્રેઝન્ટેશન તમારા જે ગ્રુપ ગાઈડ છે, સોરી જે વાત કરીએ છીએ કે સબ્જેક્ટ ફેકલ્ટી છે, જે સબ્જેક્ટ ફેકલ્ટીને તમારે ડિસ્કસ કરવાનું રહેશે. શક્ય બને તો આપણે ટેકનિકલ વિઝિટ અથવા કોઈ પાર્ટિસિપેશન કરાવીશું કે કોઈ ઇન્ડસ્ટ્રીની અંદર આપણે વિઝિટ કરાવીશું જો શક્ય બને તો, જે કોવિડ 19 પેન્ડેમિક કન્ડિશન છે તેના કારણે કદાચ શક્ય બને અથવા કદાચ ના પણ બને તો પણ આપણે ટ્રાય કરીશું, મેક્સિમમ આપણે ટ્રાય કરીશું ઇન્ડસ્ટ્રીની અંદર અને બધા સ્ટુડન્ટ 56 કલાકનું ટીચિંગ અવર છે જે સારી રીતે તમારે ભણવાનું છે અને જે તે ફેકલ્ટી જે તે આ સબ્જેક્ટ લેશે તો એના પહેલાં તમારા વિડીયો જોઈ લેવો અને બહુ સારો એવો સબ્જેક્ટ છે, બહુ ટેકનિકલ નોલેજ આવે એવો સબ્જેક્ટ છે. તો હું આશા રાખીશ કે તમને આ પ્રિપેરેટરી ઇન્ટ્રોડક્શન સબ્જેક્ટ વિશે તમને નોલેજ મળ્યું હશે કે આ સબ્જેક્ટ છે બહુ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ છે. મેન્યુફેક્ચરિંગ 1, 2 અને 3 આ ત્રીજા નંબરનું છે, છેલ્લા નંબરનું છે અને તમને બહુ ઇન્ટરેસ્ટિંગ આવે સબ્જેક્ટ છે. મેન્યુફેક્ચરિંગ ઓલરેડી તો બધા મિકેનિકલમાં તો બધાને ઓલરેડી ઇન્ટરેસ્ટ આવે એવો સબ્જેક્ટ જ છે. તો થેન્ક યુ વેરી મચ એન્ડ
સબસ્ક્રાઈબ HB PDC ચેનલ એન્ડ ડે બાય ડે ન્યૂ વિડીયોઝ આર અવેલેબલ એન્ડ વોચ ધીસ વિડીયો એન્ડ શેર ધીસ વિડીયો ટુ અનોધર સ્ટુડન્ટ એન્ડ થેન્ક યુ વેરી મચ.